નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 7મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર। સૌથી પહેલા આપણે તમામ પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરવા માટે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો। ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે। ટેસ્ટ સિરીઝ છે, તમે ક્યારેક ક્યારેક ફ્રીમાં અમુક ટેસ્ટ સિરીઝ તમારા માટે મૂકતો હોઉં છું, તો અમુક ફ્રી કન્ટેન્ટ છે એ પણ તમને આની અંદર મળી જશે। બાકી ટોટલી બધું જ કન્ટેન્ટ એક્સેસ કરવું હોય તો 499 રૂપીસ પ્રાઇસ છે। અત્યારે ઓફર ચાલે છે, 200 રૂપિયામાં તમને પડી જશે। ઓગસ્ટ 2023 નું તમને કૂપન દેખાશે, કૂપન ઉપર ક્લિક કરો, સીધી પ્રાઇસ ડ્રોપ થઈ જશે। ઓકે, શરૂ કરીએ હવે આજનો વિડીયો। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, તો સૌથી પહેલો ક્વેશ્ચન તમારા માટે આજે એવો છે કે હાલમાં જ 5મી ઓગસ્ટ 2019 ના રોજ છે, બરાબર, ભારતના બંધારણની અંદર એક બહુ જ અગત્યના જે સુધારા છે એ કરવામાં આવેલા હતા। તો બંધારણના કયા અનુચ્છેદ છે એને નાબૂદ કરી અને ભારતમાં 2 નવા કેન્દ્ર શાસિત પ્રદેશોનો જન્મ થયો હતો? તો પ્રશ્ન આપણો એવો છે। તો 5 ઓગસ્ટ 2019 નો દિવસ આપણા માટે ઐતિહાસિક બની ગયો, બરાબર। 370 જેને હટાવવા માટેના આપણે સપના જોતા હતા એ જે બીજેપી ગવર્મેન્ટ છે, બરાબર, એનડીએ ગવર્મેન્ટ, તો એને આ કરીને બતાવ્યું। ઓકે, તો 5 ઓગસ્ટના રોજ છે જે બંધારણનો આર્ટિકલ છે અનુચ્છેદ નંબર 370 જે જમ્મુ કાશ્મીર સાથે સંકળાયેલો હતો અને 35A, તો જમ્મુ કાશ્મીરને આના અંતર્ગત છે વિશેષ અધિકારો મળ્યા હતા, બરાબર। ત્યાંનું એક અલગ બંધારણ બનાવવાની સત્તા મળી હતી આ અનુચ્છેદ અંતર્ગત। તો એ હવે નાબૂદ કરી, બરાબર, અને ભારતની અંદર 2 નવા કેન્દ્ર શાસિત પ્રદેશો છે એનો જન્મ કરવામાં આવ્યો। તો આપણો આન્સર થશે ઓપ્શન એ અને બી બંને। ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર થશે। તો હાલમાં જ છે, બરાબર, 5મી ઓગસ્ટ 2019 ના રોજ છે, બરાબર, આ એ બંધારણના 2 અનુચ્છેદ નંબર 370 અને 35A આ બંનેના પાવર નાબૂદ કરીને 2 નવા કેન્દ્ર શાસિત પ્રદેશને જન્મ આપ્યો હતો। 2 નવા કેન્દ્ર શાસિત પ્રદેશમાં કયા કયા હતા? એક તો જમ્મુ કાશ્મીર, બરાબર, અને બીજું હતું લદ્દાખ, બરાબર। જમ્મુ કાશ્મીર છે વિધાનસભા ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ હતો અને બીજો છે લદ્દાખ, બરાબર, એ પણ કેન્દ્ર શાસિત બન્યો હતો પણ ત્યાં વિધાનસભા નથી। તો હાલની અંદર વિધાનસભા ધરાવતા કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યા કેટલી? બરાબર, તો કે 3। ટોટલ 8 યુનિયન ટેરિટરી છે ભારતની અંદર, 28 રાજ્ય અને 8 કેન્દ્ર શાસિત પ્રદેશો। એમાં 3 ની અંદર વિધાનસભા છે, કયા કયા છે? એક તો જમ્મુ કાશ્મીર છે, દિલ્હી છે અને પુડુચેરી છે। 3 ની અંદર છે વિધાનસભા છે, બરાબર। અહીં સુધી ક્લિયર હોવું જોઈએ। બાકી હાલમાં આને 4 વર્ષ પૂરા થયા છે, 2 નવા કેન્દ્ર શાસિત બન્યા, જમ્મુ કાશ્મીર અને લદ્દાખ કેન્દ્ર શાસિતને કેટલા વર્ષ પૂરા થયા છે? તો કે 4 વર્ષ પૂરા થયા છે। અને એકચ્યુઅલમાં ઓફિશિયલી રીતે ક્યારે આ જમ્મુ કાશ્મીર અને લદ્દાખ કેન્દ્ર શાસિત જાહેર થયા હતા? ઓફિશિયલી દસ્તાવેજ ઉપર છે 31મી ઓક્ટોબર 2019 ના રોજ આ બંને કેન્દ્ર શાસિત જાહેર થયા હતા। એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે નેશનલ હેન્ડલૂમ ડે, તો રાષ્ટ્રીય હથકળા દિવસ, તો એ ક્યારે ઉજવાયેલો છે? તો આજે છે 7મી ઓગસ્ટ, આજે છે રાષ્ટ્રીય હસ્તકળા દિવસ, નેશનલ હેન્ડલૂમ ડે પણ કહેવાય, બરાબર। તો એ પણ આપણે યાદ રાખીશું। તો હાલમાં જ છે 7 ઓગસ્ટ 2023 ના રોજ છે આ રાષ્ટ્રીય હસ્તકળા દિવસ છે, આની ઉજવણી કરવામાં આવી હતી। 7મી ઓગસ્ટ એવું શું ખાસ હતું કે જેની યાદમાં આ દિવસ ઉજવે છે? તો 7 ઓગસ્ટ 1905 ના રોજ છે સ્વદેશી ચળવળની યાદમાં આપણે આ દિવસ ઉજવવાની શરૂઆત કરી છે। 2015માં આ દિવસ આપણે સૌથી પહેલી વખત ઉજવ્યો હતો અને 2019માં, બરાબર, આપણે 9મી વખત, સોરી, 2023માં આપણે આ 9મી વખત આ દિવસ ઉજવવા જઈ રહ્યા છે। બાકી એક ટેક્સટાઇલ ટ્રેન છે સોમી, બરાબર, એને યાદ રાખીશું। ચાલથાન ગુજરાતનું જે સુરત છે ત્યાંથી લઈને સોમક્રેલ પશ્ચિમ બંગાળના ખડગપુર સુધી આ ટ્રેન ચાલે છે। એટલે ગુજરાતના સુરતથી પશ્ચિમ બંગાળના ખડગપુર સુધી છે આ ટેક્સટાઇલ ટ્રેન ચાલે છે, બરાબર। તો એ પણ આપણે અગત્યનો મુદ્દો છે, એ યાદ રાખીશું। એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે હાલમાં જ એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા કયા દિવસ ભાલા ફેંક દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરવામાં આવી? 7મી દિવસ આપણા માટે ઐતિહાસિક કઈ રીતે બન્યો? તો કે આપણા ભારતના એક ખેલાડી છે જેનું નામ છે નીરજ ચોપડા, બરાબર। તો આમણે છે 7 ઓગસ્ટે ભારતને ઓલિમ્પિકની અંદર છે ગોલ્ડ મેડલ અપાવ્યો, બરાબર। અને કઈ રમતમાં અપાવ્યો? તો કે ભાલા ફેંક, બરાબર। તો ભાલા ફેંકની રમતમાં આમણે ભારતને ગોલ્ડ મેડલ અપાવ્યો। નીરજ ચોપડા કઈ રમતના ખેલાડી? તો કે ભાલા ફેંકની રમતના ખેલાડી। ક્વેશ્ચન એમના વિશે આવી શકે। તો 7મી ઓગસ્ટના દિવસને આપણે છે, બરાબર, એ એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ભાલા ફેંક દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવેલી હતી। ક્લિયર અહીં સુધી? હવે ઓલિમ્પિક રમત જે થયા હતા ટોક્યો ઓલિમ્પિક 2020ના હતા, 21-22 ની અંદર એનું આયોજન થયેલું હતું, બરાબર। તો એમાં ભારતે કેટલા મેડલ મેળવેલા?
તો કે કુલ 7 મેડલ મેળવેલા, બરાબર. એમાં એક ગોલ્ડ મેડલ હતો, બરાબર, 2 સિલ્વર મેડલ હતા અને 3 બ્રોન્ઝ મેડલ હતા. ક્લિયર? આ બધા પોઈન્ટ યાદ રાખશું. જે ગોલ્ડ મેડલ છે એ ભારતને અપાવેલો હતો. કોણે અપાવેલો હતો? તો કે નીરજ ચોપડાએ. હા, તમને પરીક્ષામાં પ્રશ્ન એવો પૂછે કે ભાઈ ભારતને સૌથી પહેલો જે ગોલ્ડ છે, બરાબર, ઓલિમ્પિકની અંદર છે, સૌથી પહેલો ગોલ્ડ કયા ખેલાડીએ મેળવેલો હતો ઇન્ડિવિજ્યુઅલમાં? હોકીમાં તો બહુ પહેલા આપણે ટીમમાં મેળવેલો હતો, પણ ઇન્ડિવિજ્યુઅલમાં એટલે કે વ્યક્તિગત રીતે જે ગોલ્ડ મેળવનાર સૌથી પહેલા ખેલાડી હતા એ નીરજ ચોપડા નહોતા. નીરજ ચોપડા બીજા ખેલાડી છે વ્યક્તિગત રીતે ગોલ્ડ મેળવનારા. સૌથી પહેલા હતા અભિનવ બિંદ્રા, બરાબર, અભિનવ બિંદ્રા. તો આ ખાસ ધ્યાન રાખશું. અભિનવ બિંદ્રાએ ભારતને સૌથી પહેલો અપાવ્યો હતો. એ શૂટિંગની રમતના ખેલાડી હતા અભિનવ બિંદ્રા, બરાબર. અને બાકી વાત કરીએ તો અ, જે સૌથી પહેલા ઓલિમ્પિક રમત હતા એ 1896માં ગ્રીસની રાજધાની એથેન્સમાં રમાયેલા હતા, બરાબર. એ પણ યાદ રાખીશું. આ બધા ઓલિમ્પિક વિશેના અગત્યના મુદ્દા યાદ રાખવાના. 2023માં આપણે ત્રીજી વખત અત્યારે ભાલાફેંક દિવસ ઉજવી રહ્યા છે. નીરજ ચોપડા છે, બરાબર, એને ઓલિમ્પિક રમતમાં ગોલ્ડ મેડલ અપાવ્યો હતો ભારતને, જેની યાદમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ. ભાલાફેંકની રમતના ખેલાડી છે. બાકી એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયાની વાત આવી છે તો એની સ્થાપના 1946, બરાબર, અને મુખ્ય મથક એનું નવી દિલ્હી. અહીં સુધી. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. હાલમાં જ કઈ સંસ્થા દ્વારા ઇન હાઉસ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત છે ફિંગર મ્યુનિટી આ રેકોર્ડ ફિંગર ઇમેજ રેકોર્ડર છે મોડિલિટી રજૂ કરવામાં આવેલું છે? એકચ્યુઅલમાં આ શું છે ખબર છે? તમે ઘણી વખત મૂવીમાં જોયેલું હશે કે ભાઈ, અથવા તો કોઈ એવી વેબ સિરીઝમાં કે એમાં તમે જોયેલું હશે કે કોઈના ફિંગરપ્રિન્ટ છે, બરાબર, પેલું કંઈક એકાદો સ્પ્રે છાંટી દે અને પછી એના ફિંગરપ્રિન્ટના સેમ્પલ લઈ લે, બરાબર. તો એવા ફિંગરપ્રિન્ટના સેમ્પલથી પછી છે ગ્લોક ખોલી નાખવાનો અને એવું બધું તમે જોયેલું છે. એક પઠાણ મૂવીમાં પણ એવો એક હતું, બરાબર ને? જો પઠાણ મૂવી જોયેલું હોય તો એમાં પણ એક આ ટાઈપનો સીન છે, બરાબર. તો એવું ના થાય એ માટે અહીંયા યુઆઈડીઆઈ છે, બરાબર, એણે આ સિસ્ટમ ઊભી કરી છે એફએમઆર એફઆઈઆર. તો ક્વેશ્ચનમાં એફએમઆર એફઆઈઆર નું પૂરું નામ પણ પૂછી શકે છે. તો ફિંગર મિનિટ રેકોર્ડ ફિંગર ઇમેજ રેકોર્ડ. ઓકે, તો આ ખાસ યાદ રાખીશું. ઇન હાઉસ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે મશીન લર્નિંગ આધારિત આ સિસ્ટમ છે, યુઆઈડીઆઈ દ્વારા આ રજૂ કરવામાં આવી છે, બરાબર. તો આનો મુખ્ય હેતુ શું? તો કે આધાર સક્ષમ પેમેન્ટ સિસ્ટમ છે અને ટ્રાન્ઝેક્શન વધારવા માટે રચાયેલી છે. અને મુખ્ય હેતુ છે ક્લોન કરેલી ફિંગરપ્રિન્ટ છે એનો દુરુપયોગ સહિત છેતરપિંડીની પ્રવૃત્તિઓ છે એનો સામનો કરવાનો અથવા એને રોકવાનો, એનું નિવારણ કરવા માટે આ શરૂ કરવામાં આવી છે. ક્લિયર? તો આ ખાસ યાદ રાખશું. ખાસ કરીને આધાર સક્ષમ પેમેન્ટ સિસ્ટમ છે અને સિક્યુરિટી આપવા માટે આ સિસ્ટમ વિકસાવેલી છે એવું કહી શકીએ આપણે, બરાબર. તો હવે આધાર યુઆઈડીઆઈ ની વાત આવી છે તો એક વાર આમાંથી એક સેન્ટેન્સ આવી ગયું હતું કે ભાઈ આધાર અધિનિયમ 2016 એકચ્યુઅલમાં યુઆઈડીઆઈ ની સ્થાપના છે જાન્યુઆરી 2009માં થઈ હતી, પણ આને વૈધાનિક સંસ્થાનો દરજ્જો ક્યારે મળ્યો હતો કે 2016માં. આધાર અધિનિયમ 2016 હેઠળ છે આને એક વૈધાનિક સંસ્થાનો દરજ્જો મળ્યો, બરાબર. 12 જુલાઈ અને 2016ના રોજ છે આ યુઆઈડીઆઈ ભારતની વૈધાનિક સંસ્થા બની હતી. બાકી આની સ્થાપના છે 2009માં થઈ હતી. યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયા યુઆઈડીઆઈ નું પૂરું નામ છે. પહેલા જ્યારે સ્થાપના થઈ ત્યારે આયોજન પંચના નેજા હેઠળની એક ઓફિસ તરીકે આની સ્થાપના થઈ હતી. પછી આને એક વૈધાનિક સંસ્થાનો દરજ્જો મળી ગયો. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા સિટી ઇન્વેસ્ટમેન્ટ ટુ ઇનોવેટ ઇન્ટિગ્રેટ અને સસ્ટેઇન 2.0 અથવા તો સિટીઝ 2.0 ને મંજૂરી આપવામાં આવી છે. આ કયા મિશનનો એક ભાગ છે? આ સ્માર્ટ સિટી મિશનનો એક ભાગ છે. અગાઉ આના વિશે મેં એકાદ વાર વાત કરેલી છે તમને. આ સિટીઝ 2.0 પ્રોજેક્ટ આવ્યો, બરાબર. એ પછી સિટીઝ 1 ની અંદર છે, પેલી વાત કરી લઈએ સિટીઝ 1. આ સિટીઝ 1 ની અંદર છે કુલ ભારતના 12 શહેરોનો સમાવેશ કર્યો હતો અને સિટીઝ 2 ની અંદર છે ભારતના કુલ 18 શહેરોનો આની અંદર સમાવેશ કરવામાં આવેલો છે, બરાબર. તો આ કયા મિશનનો એક ભાગ છે? તો કે સ્માર્ટ સિટી મિશનનો એક ભાગ છે. કેન્દ્ર સરકારે મંજૂરી આપી છે હાલમાં જ. તો કચરા વ્યવસ્થાપન અને આબોહવા લક્ષી સુધારા માટેની આ એક યોજના છે, ઓકે, અથવા તો એક મિશન છે જેને 2023 થી લઈ આ કાર્યક્રમ છે અને 4 વર્ષ માટે એટલે કે 2023 થી 27 સુધી ચલાવવામાં આવશે. ઓકે, કુલ ભારતના 18 શહેરોની અંદર આ 18 શહેરોને આની અંતર્ગત સામેલ કર્યા છે. ઓકે, કયા કયા છે યાદ રાખવાની જરૂર નથી, બરાબર. સિટીઝ 1 છે 2018માં લોન્ચ, જેમાં 3 ઘટકોનો સમાવેશ કરેલો હતો અને એમાં 12 શહેરોનો સમાવેશ કર્યો હતો, બરાબર. બાકી વાત કરી લઈએ આ સ્માર્ટ સિટી મિશનની થોડીક.
તો 2015માં સ્માર્ટ સિટી મિશન લોન્ચ થયું, આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય અંતર્ગત લોન્ચ કરવામાં આવ્યું હતું અને જૂન 2023 સુધી આને લંબાવવામાં આવેલું હતું. અને હવે જે નવો તબક્કો આવશે, બરાબર, એમાં 2027 સુધી આને એક્સટેન્ડ કરી દેશે. ઓફિશિયલી નથી આવ્યું, પણ તમને જણાવું છું. વિવાદ સે વિશ્વાસ 2.0 યોજના આ ભારતના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે? વિવાદ સે વિશ્વાસ આ નાણાં મંત્રાલય અંતર્ગત ચાલતી યોજના છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. નાણાં મંત્રી કોણ છે અત્યારે? નિર્મલા સીતારમણ છે. યાદ રાખી લેવા, બરાબર. આવું ઝીણું ઝીણું કેવું ના પડે, તમને યાદ હોવું જોઈએ. તો વિવાદ સે વિશ્વાસનું બીજું ચરણ શરૂ થયું છે. નાણાં મંત્રાલય દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. શું આનો હેતુ છે? સરકારી અને સરકારી ઉપક્રમો છે એના પેન્ડિંગ કોન્ટ્રાક્ટ વિવાદો છે એને અસરકારક રીતે ઉકેલવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. વિવાદ સે વિશ્વાસ 1 હતી, એ કોવિડના સમયગાળા દરમિયાન MSME ને રાહત આપવા માટે આ શરૂ કરવામાં આવી હતી, બરાબર. MSME એટલે કે સ્મોલ મીડિયમ એન્ડ માઇક્રો એન્ટરપ્રાઇઝ, માઇક્રો સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝ, આ એનું પૂરું નામ છે MSME, બરાબર. બાકી 23-24ના બજેટમાં પણ આ યોજના અંગેની જાહેરાત કરવામાં આવેલી હતી. વિવાદ સે વિશ્વાસ 2.0. ક્લિયર? જેટલા પેન્ડિંગ કોન્ટ્રાક્ટ પડેલા છે સરકારીમાં એના વિવાદો ઉકેલવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. S&P ગ્લોબલ રેટિંગ જુલાઈ 23 માટે ધ સર્વિસીસ પર્ચેસિંગ મેનેજર્સ ઇન્ડેક્સ કેટલો જાહેર કરવાનો છે? જુલાઈમાં શું કામ આ ચર્ચામાં રહ્યું હતું કે સૌથી ટોચ ઉપર રહ્યું છેલ્લા 13 વર્ષ 65.3 આ રહ્યું છે. આ એવું દર્શાવે છે કે હવે ગ્રોથ થશે, બરાબર. તો જુલાઈ 2023 માટે આ ધ સર્વિસીસ પર્ચેસિંગ મેનેજર્સ ઇન્ડેક્સ છે જાહેર કરવામાં આવ્યો હતો. 65.3% રહ્યો હતો. જાહેર કોણે કર્યો હતો કે S&P ગ્લોબલ રેટિંગે જાહેર કર્યો. 13 વર્ષની અંદર સૌથી ઊંચી સપાટીમાં છે. 0 થી 100 ની વચ્ચે આનું મૂલ્ય હોય. એકચ્યુઅલમાં કેવી રીતે ગણવામાં આવે? પહેલા મેન્યુફેક્ચરિંગ માટે અલગથી કાઉન્ટ કરવામાં આવે, સર્વિસીસ માટે અલગ અલગથી ગણતરી કરવામાં આવે, પછી બંનેનો સંયુક્ત ઇન્ડેક્સ બનાવવામાં આવે જે 0 થી 100 વચ્ચે એમાં આંકડા આપવામાં આવે. તો 50 થી ઉપરનો જો હોય તો એ PMI છે, બરાબર, એ એક્સપાન્શન સૂચવે છે, અને 50 થી નીચે હોય તો સંકોચન સૂચવે છે, બરાબર. તો આ ખાસ ધ્યાન રાખશું. ચલો, એના પછી નેક્સ્ટ છે પ્રધાનમંત્રી જીવન યોજના. ચર્ચાનો વિષય બની હતી, કયા મંત્રાલય અંતર્ગત ચાલે છે? પ્રધાનમંત્રી જીવન યોજના. ધ્યાન રાખજો, આ પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય અંતર્ગત ચાલતી યોજના છે. તો ઓપ્શન બી આપણો આન્સર હશે. હાલમાં જ PM જીવન યોજના ચર્ચાનો વિષય બનેલી. પૂરું નામ પૂછી શકે? જૈવ ઇંધણ, વાતાવરણ અનુકૂળ, ફસલ અવશેષ નિવારણ. તો આ એનું પૂરું નામ છે. ઓકે, 2019માં આ યોજના શરૂ થઈ હતી. ભારતનું પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય અંતર્ગત આ યોજના શરૂ કરવામાં આવેલી છે, બરાબર. બાકી આ યોજના છે, બરાબર, એનો મુખ્ય કાર્ય શું તો કે લિગ્નોસેલ્યુલોસિસ બાયોમાસ અને અનવીનીકરણ ફીડ સ્ટોક્સ છે, બરાબર, એનો ઉપયોગ કરી સેકન્ડ જનરેશન એટલે કે 2G ઇથેનોલ છે સંકલિત બાયો ઇથેનોલ પ્રોજેક્ટ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું. વન અધર ક્વેશ્ચન જોઈ લઈએ થોડા ઘણા, બરાબર. તો સૌથી પહેલો છે કે હાલમાં જ ચર્ચામાં રહેલ જલ શક્તિ અભિયાન ભારતના જલશક્તિ મંત્રાલય દ્વારા કયા વર્ષે શરૂ કરવામાં આવ્યું હતું? તો જલશક્તિ મંત્રાલય જ છે એ 2019માં જ બનેલું હતું, બરાબર. તો આ 2019ની અંદર છે આ યોજના શરૂ કરવામાં આવી હતી સાથે સાથે. ક્લિયર? બાકી નેક્સ્ટ ક્વેશ્ચન છે હાલમાં જ અટલ ભૂજલ યોજના, બરાબર, એને વર્ષ 2019માં ભારતના કેટલા રાજ્ય માટે શરૂ કરવામાં આવી છે? તો અટલ ભૂજલ યોજના છે ભારતના 7 રાજ્ય માટે શરૂ કરવામાં આવેલી છે. ગુજરાત, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ. 7 રાજ્યોમાં જળ વ્યવસ્થાપનના જે વિવાદો છે એ ઉકેલવા માટે આ યોજના શરૂ કરવામાં આવી હતી. હાલમાં જ કેન્દ્રીય મંત્રાલયે ભારતના કયા મંત્રાલય દ્વારા ઉલ્લાસ પહેલ શરૂ કરવામાં આવી છે? ઉલ્લાસનું પૂરું નામ પૂછી શકે? અન્ડરસ્ટેન્ડિંગ લાઈફ લોંગ લર્નિંગ ફોર ઓલ ઇન સોસાયટી. આ પહેલ છે શિક્ષા મંત્રાલયે શરૂ કરી છે, તો આન્સર આવશે શિક્ષા મંત્રાલય. હાલમાં જાહેર થયેલ આરોગ્ય મંત્રાલયના ડેટા પ્રમાણે કયા રાજ્યમાં જૂનના અંત સુધીમાં હીટ વેવના કારણે સૌથી વધુ મૃત્યુ નોંધાયા છે? તો આ કેરળમાં નોંધાયા છે, તો આન્સર આવશે કેરળ, બરાબર. તો અહીંયા હતો આપણો 7મી ઓગસ્ટનો વિડીયો. હવે 8મી ઓગસ્ટનો વિડીયો છે હું કદાચ કાલે મોર્નિંગમાં ના લાવી શકું, બરાબર. તો કાલે મોર્નિંગમાં ખોટી કોઈએ રાહ ના જોવી, બરાબર. હું ટ્રાવેલિંગમાં છું, બરાબર. તો 8મી અને 9મી ઓગસ્ટનો કદાચ કાં તો સાથે આવશે 9 ઓગસ્ટે, બરાબર, અથવા તો 8મી ઓગસ્ટનો જે વિડીયો છે, બરાબર, એ 8મી ઓગસ્ટની રાત્રે આવશે. રાત્રે એક વખત ચેક કરી લેવું, જો 10 વાગ્યા સુધીમાં ના આવે તો ખોટી રાહ ન જોઈ, પછી સીધું નેક્સ્ટ ડે એટલે કે 9મી ઓગસ્ટે જોઈ લઉં. ક્લિયર? 9મી ઓગસ્ટે મોર્નિંગમાં તો 100%, 99% મારો પ્રયત્ન રહેશે કે આવી જાય.
બાકી 8 ઓગસ્ટે રાત્રિના 10 વાગ્યા સુધીમાં અપલોડ કરવાનો પ્રયાસ રહેશે. બાકી ના આવે તો 9 ઓગસ્ટે ચેક કરી લેવું. 9 ઓગસ્ટનો તો ટાઈમસર આવી જાય. ક્લિયર? તો ટ્રાવેલિંગમાં છું એટલે 2 દિવસ સહકાર આપજો, બરાબર. બાકી 99% હવે ગેપ પડે એવી વ્યવસ્થા ઊભી નહીં કરું તમારા માટે.